હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ઢોસા। તો ઢોસા તો બધાને ભાવતા જ હોય છે, પણ જો આપણે ઢોસા બનાવવા હોય તો પહેલાંથી પ્લાનિંગ કરવું પડશે। દાળ ચોખાના ઢોસા બનાવીએ તો આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીશું, એ પણ રવાનો ઉપયોગ કર્યા વગર। તો એ માટે મેં અહીંયા 1 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે। 1 કપ ચોખાનો લોટ લીધો, એમાં આપણે થોડું પાણી રેડી અને એનું આપણે બેટર બનાવીશું। તો પહેલાં મેં 1 કપ જેટલું પાણી રેડીશ। આમાં આપણે લગભગ 2.5 કપ જેટલું પાણી રેડીશું અને આ રીતે સરસ મિક્સ કરતા જઈ અને સરસ એકદમ પતલું બેટર આપણે તૈયાર કરીશું। હવે આપણે આ બીજો કપ પાણી રેડી ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું। તો સરસ મિક્સ થઈ ગઈ છે। હવે એમાં આપણે હાલ આપણે 5 કપ જેટલું જ પાણી રેડીશું અને પછી જરૂર પડશે તો થોડું પાણી આપણે એડ કરીશું। હાલ મેં 2.25 કપ જેટલું પાણી એડ કર્યું છે। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। એમાં આપણે 1 મરચાંના મેં ઝીણા ટુકડા કરી લીધા છે, એ એડ કરીશું અને થોડા લીલા ધાણા નાખીશું। આ 1 નાના ગાજરની મેં સીણ કરીને રાખી છે, એ આપણે એડ કરીશું અને એમાં તીખાશ માટે થોડા ચીલી ફ્લેક્સ નાખીશું। જો તમે બાળકો માટે બનાવતા હોય તો ચીલી ફ્લેક્સ એવોઇડ કરજો। તો આ આપણું બેટર તૈયાર છે। એમાં આપણે થોડું પાણી હજી રેડીશું, એટલે કુલ 2.5 કપ જેટલું પાણી મેં એડ કર્યું છે। હવે આપણું બેટરને આને રેસ્ટ આપવાની કંઈ જરૂર હોતી નથી, એટલે આપણે હવે આમાંથી ઢોસા બનાવીશું। ઢોસા બનાવવા માટે મેં આ ઢોસાની પેન લીધી છે, એને આપણે થોડી ગરમ થવા દઈશું। એમાં આપણે 1 ચમચી જેટલું તેલ રેડીશું અને સરસ આ રીતે આખા તવામાં ગ્રીસ કરી લઈશું। નોર્મલ ઢોસામાં આપણે તવાને ઠંડો કરવાનો હોય છે અને આમાં આપણે તવાને એકદમ સરસ ગરમ થાય પછી જ આપણે એનું બેટર અંદર એડ કરવાનું, એટલે તવાને આપણે બરાબર પહેલાં ગરમ થવા દઈશું। તો આપણો તવો સરસ ગરમ થઈ ગયો છે। હવે એમાં આપણે બેટરને આ રીતે એડ કરીશું। પહેલાં સાઈડોમાંથી એડ કરવાનું, પછી આ રીતે વચ્ચે એડ કરી દેવાનું। અને હવે ગેસ મીડિયમ કરી અને એને ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી શેકાવા દઈશું। આ રીતે ધાર પર થોડું આપણે તેલ એડ કરી દઈશું। તમે જોઈ શકો થોડો ડ્રાય થવા લાગ્યો છે। 2 થી 2 મિનિટ જેવું થયું છે, હજી આપણે થોડી વાર થવા દઈશું। આ રીતે કિનારથી પછી અલગ કરવાનું, પહેલાં હજી થોડી વાર થવા દઈશું। તો આપણો સરસ કિનારેથી છૂટો પડી ગયો છે। હવે એને આપણે પલટાવી લઈશું અને 1 મિનિટ સુધી એ રીતે મીડિયમ ગેસ પર ચડવા દઈશું। તો હવે આપણો ઢોસો સરસ શેકાઈ ગયો છે, એને આપણે હવે એક પ્લેટમાં લઈ લઈશું। તમે જોઈ શકો છો સરસ ક્રિસ્પી બને છે અને જાળીદાર પણ।
આ રીતે હવે આપણે બીજા ઢોસા પણ ઉતારી લઈશું. તો ફરી પાછું આપણે થોડું તેલ અપ્લાય કરીશું અને એને આખા તવામાં પીસી વડે ગ્રીસ કરી લઈશું. હવે એમાં આપણું બેટરને જેટલા વખત આપણે ઢોસા ઉતારીએ એ વખતે હલાવીને જ બરાબર મિક્સ કરી અને પછી જ બેટર રેડવાનું, નકર આપણો ચોખાનો લોટ નીચે બેસી જશે. આને પણ હવે શેકાવા દઈશું. આપણો આ ઢોસો પણ સરસ તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા સરસ ક્રિસ્પી એવા ચોખાના લોટના ઇન્સ્ટન્ટ ઢોસા. તો એને મેં ટામેટાં અને લસણની ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.